હેલો એવરીવન, વેલકમ ટુ સ્નેહા પીપરિયા ચેનલ। આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક અને જે આપણે ટ્રેડિશનલ રીતે બનાવીશું। તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ। તો અહીંયા મેં 250 ગ્રામ જેટલો ફ્રેશ ભીંડો લઈ લીધો છે અને તેને મેં પાણીથી ધોઈને સરસ રીતે કોરો કરીને લીધો છે અને આ ભીંડાને આપણે કટ કરવાનો છે। તો ભીંડાની શીંગનો હું આગળનો અને પાછળનો ભાગ કાઢી લઉં છું અને ભીંડાની શીંગમાં વચ્ચેથી આપણે આવી રીતે કાપો લગાવી દેવાનો છે, કારણ કે આપણે ભરેલા ભીંડાનું શાક બનાવવાનું છે તો આની અંદર આપણે મસાલો ભરવાનો છે। અને અહીંયા પણ એક ટિપ્સ છે, જો તમે ભીંડાને ફ્રીઝમાં મૂક્યો હોય તો 1 થી 2 કલાક અગાઉ ભીંડાને ફ્રીઝમાંથી બહાર કાઢીને તેનું શાક બનાવશો તો વધારે ટેસ્ટી બનશે, એટલે ભીંડાને અગાઉથી બહાર કાઢવો જરૂરી છે। તો બધી ભીંડાની શીંગ મેં કટ કરી લીધી છે અને આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ લીધા છે સબ્જી બનાવવા માટે। તો હવે આપણે ભીંડામાં ભરવાનો મસાલો બનાવી લઈએ। તો એના માટે મેં આટલી વસ્તુ લીધી છે। તો 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે, મોટી ચમચી ભરીને ચણાનો લોટ લીધો છે। 2 ચમચી જેટલો મેં સિંગનો ભૂક્કો લીધો છે અને 1 ચમચી જેટલો તલનો ભૂક્કો લીધો છે। 8 થી 10 કળી જેટલું લસણ લીધું છે। ભીંડાના શાકમાં લસણનું પ્રમાણ વધારે જ હોય છે અને ટેસ્ટી લાગે છે। અને ઝીણા સમારેલા ધાણા લીધા છે। ધાણા જીરું પાવડર જોઈશે આપણને, લાલ મરચું પાવડર જોઈશે આપણને, ચપટી ગરમ મસાલો જોઈશે, મીઠું જોઈશે, લીંબુ, ખાંડ અને તેલ જોઈશે આપણને। તો આટલા ઇન્ગ્રેડિયન્ટ્સ આપણને મસાલો બનાવવા માટે જોઈશે। સૌથી પહેલાં આપણે લસણની પેસ્ટ બનાવી લેવાની છે। તો અહીંયા મેં ખાંડણી અને દસ્તો લીધો છે અને તેમાં હું લસણને ખાંડીશ। મને ખાંડેલું લસણ વધારે પસંદ છે એટલે હું ખાંડણી અને દસ્તામાં ખાંડી લઉં છું। તમે તેની મિક્સરમાં પણ પેસ્ટ બનાવી શકો છો। તો સરસ રીતે લસણ ખંડાઈ જાય પછી આપણે તેને એક અલગ ડીશમાં કાઢી લેવાનું છે। તો હવે આપણે એક મોટા વાસણમાં ચણાનો લોટ એડ કરી દેવાનો છે અને તલ અને સિંગનો ભૂક્કો એડ કરવાનો છે અને સાથે હું લીલા સમારેલા ધાણા એડ કરું છું। ધાણાનું પ્રમાણ મેં વધારે રાખ્યું છે, મને વધારે પસંદ છે। અને જે લસણની પેસ્ટ છે તે એડ કરી દેવાની છે અને હવે આપણે બાકીના મસાલા છે તે એડ કરી દઈએ। તો અહીંયા હું ધાણા જીરું 2 ચમચી જેટલું એડ કરું છું અને 2 થી 3 ચમચી જેટલું લાલ મરચું પાવડર પણ એડ કરી દેવાનું છે। અને ખાટો મીઠો અને તીખો મસાલો બનાવવાનો છે આપણને। તો અહીંયા હું ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઉં છું અને અડધી ચમચીથી પણ ઓછી એવી ખાંડ એડ કરું છું અને ચપટી ગરમ મસાલો એડ કરું છું। નાખવો ઓપ્શનલ છે પરંતુ ટેસ્ટ સારો આવે છે। અને તેલ એડ કરવાનું છે, 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે જેથી મસાલામાં થોડી ભીનાશ રહે। અને હવે આપણે અડધું લીંબુ એડ કરવાનું છે। તો લીંબુ એડ કર્યા પછી હવે આપણે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ આ મસાલામાં એડ કરી દીધા છે। તો હું હાથની મદદથી આ મસાલાને સારી રીતે મિક્સ કરી લઉં છું। તો અહીંયા હું હાથની મદદથી જ મિક્સ કરું છું, તમે ચમચીની મદદથી પણ કરી શકો છો। અને આ એકદમ ટ્રેડિશનલ રીત છે ભીંડાની શાક બનાવવાની અને ઘરના બેઝિક ઇન્ગ્રેડિયન્ટ્સમાંથી જ આ સબ્જી બની જાય છે અને દરેક ગુજરાતીના ઘરમાં આ સબ્જી અવારનવાર બનતી જ હોય છે। તો આપણે સારી રીતે મસાલાને મિક્સ કરી લીધા પછી મસાલો આપણો રેડી છે, તમે જોઈ શકો છો। આ મસાલાને આપણે ફ્રીઝમાં 10 થી 12 દિવસ માટે સ્ટોર પણ કરી શકીએ છીએ, મસાલાને કંઈ નથી થતું। તો હવે આપણો મસાલો રેડી છે, તમે જોઈ શકો છો। તો હવે આપણે આ મસાલાને ભીંડાની શીંગની અંદર ભરી દેવાનો છે। તો ભીંડાની શીંગ તો આપણે અગાઉથી જ કટ કરીને રાખી છે। તો 2 આંગળીઓની મદદથી હું ભીંડાને આવી રીતે ખોલી લઉં છું અને બીજા હાથની મદદથી આપણે આવી રીતે ભીંડાની અંદર આ મસાલો ભરવાનો છે અને આવી રીતે આપણે એક પછી એક બધી શીંગ ભરી લેવાની છે અને બધી બાજુ મસાલો આવે એ રીતે આપણે ભીંડાને ભરવાનો છે। અને ભીંડો ભરતી વખતે એ વાતનું ખાસ ધ્યાન રાખવું કે કોઈ શીંગ અંદર સડેલી તો નથી ને, એ જોતા જઈને ભીંડાને ભરી લેવાનો છે। તો આવી જ રીતે હું બધા ભીંડાને ભરી લઉં છું
અને અહીંયા હું આ ભીંડાની આખી શીંગ રહેવા દઉં છું. તમે તેને ચાહો તો વચ્ચેથી કટ પણ કરી શકો છો, પરંતુ મને આખી શીંગ પર્સનલી વધારે પસંદ છે એટલે હું આખો જ ભીંડો રહેવા દઉં છું. તો હવે આપણે આ ભીંડાનો વઘાર કરવાનો છે. તો એક પેનમાં મેં 4 થી 5 ચમચી જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં રાઈ એડ કરવાની છે. અહીંયા મેં અડધી ચમચી જેટલી રાઈ એડ કરી છે અને રાઈ સરસ રીતે ફૂટી જાય પછી આપણે તેમાં અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે. અડધી ચમચીથી પણ ઓછી એવી પછી આપણે તેમાં હિંગ એડ કરીશું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દેવાની છે. અને હવે આપણે ડાયરેક્ટ તેલમાં ભરેલો ભીંડો છે તે એડ કરી દેવાનો છે અને ચમચાની મદદથી મિક્સ કરી લેવાનું છે. અને અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ જ રાખવાની છે. તો એકાદ મિનિટ સુધી આપણે આ ભીંડાને એમને જ ચડવા દેવાનો છે. મેં અહીંયા ભીંડાની આખી શીંગો રહેવા દીધી છે. તમે ચાહો તો તેને વચ્ચેથી કટ પણ કરી શકો છો. તો હવે એકાદ મિનિટ પછી આપણે આ ભીંડાને 2 થી 3 મિનિટ માટે ઢાંકી દેવાનો છે. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે. તો 2 થી 3 મિનિટ થઈ ગઈ છે. તો વચ્ચે આપણે ભીંડાને ફરીથી હલાવી દઈએ. તો હજુ થોડોક ભીંડો મને કાચો લાગે છે, તો ફરી હું 2 મિનિટ માટે આ ભીંડાને હું ઢાંકી દઉં છું. તમે ચાહો તો ભીંડાના શાકને ઢાંક્યા વગર પણ બનાવી શકો છો, પરંતુ ફટાફટ બની જાય છે એટલે મેં ઢાંકી દીધું છે. તો એકાદ મિનિટ પછી તમે જોઈ શકો છો કે હવે આપણું ભીંડો સરસ રીતે ચડી ગયો છે અને અહીંયા આપણે ગેસની ફ્લેમ લો ટુ મીડિયમ રાખવાની છે. તો હવે આપણા ભીંડાની શીંગો બધી ચડી ગઈ છે. તો ટેસ્ટ અકોર્ડિંગ મીઠું એડ કરી દઉં છું હું. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દઉં છું અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર એડ કરી દઉં છું. અને અહીંયા મેં આખી શીંગો રહેવા દીધી છે એટલે થોડી વાર લાગી બનાવતા, પણ જો તમે વચ્ચેથી કટ કરીને બનાવશો તો ફટાફટ ચડી જાય છે. અને જે મસાલો બચ્યો છે ભીંડાનો એ પણ હું ઉપરથી એડ કરી દઉં છું અને ચમચાની મદદથી ફરીથી મિક્સ કરી દઈએ. તો એકાદ મિનિટ સુધી આપણે આ ભીંડાના શાકને એમને જ ચડવા દેવાનું છે અને પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. તો હવે આપણું ગરમા ગરમ ટ્રેડિશનલ રીતથી ભરેલા ભીંડાનું શાક રેડી છે. આ શાકને તમે રોટલી સાથે સર્વ કરી શકો છો. તો હવે આ શાકને હું એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઉં છું. જો મારી રેસિપી તમને પસંદ આવે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. થેન્ક યુ.